देगा तू ही है, दूतों की स्तुति भी तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है। यीशु तू महान है, यीशु तू अच्छा है, यीशु तू जिंदा है, यीशु तू धन्य है, दूतों की स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, यीशु तू धन्य है, धन्य है। जीवन भरा पाप से मेरा, जग अंधेरा और अशुद्ध सारा, मेरे पापों से बचाने को मेरे लिए जीवन दिया है। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है। सारे गुनाहगारों के लिए अपना खून बहाया यीशु ने, खाई कोड़ों की मार भी बेसली पर उसने अपनी जान। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है। वायदा किया है तूने, वायदा तू करता है पूरा, वायदे के लिए आते हैं बरकतों की बारिश अब उंडे। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा
करने आने वाला है। न्याय के साथ राज करने को धर्मियों को लेकर न्याय से सिंहासन पर राज करेगा। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। तो की स्तुति भी तू ही है, तू ही है। बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है। राजाओं का राजा तू ही है, तू ही है। प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। तू की स्तुति भी तू ही है, तू ही है। बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है। राजाओं का राजा तू ही है, तू ही है। प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है।
तुझसे कहा, जब मैंने सोचा कि निर्बल हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा, शक्ति देने वाला, सामर्थ देने वाला, मैं तेरे साथ से कहा, जब मैंने सोचा कि असंभव है, तब प्रभु यीशु ने मुझसे कहा, असंभव को संभव करने वाला यीशु, मैं तेरे साथ हूँ, असंभव को संभव कर तेरे साथ हूँ। प्रभु का आनंद है मेरी ताकत, संसार में यीशु है मेरी ताकत, वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा तेरे लिए गुड इवनिंग, प्रेज द लॉर्ड। फरी एक बार बाइबल अभ्यास अने बाइबल स्टडी सीएनआई गुजरात डायोसिस ना ताबा हेठळ चालती आ ऑनलाइन मिनिस्ट्री ना सेवाना भाग रूपे आज ना बाइबल अभ्यास में आप सर्वनो हूँ प्रभु यीशु ख्रिस्तना सुमधुर नाम में प्रेमपूर्वक आवकार करूँ छूँ। अने आशा विश्वास ने खातरी राखी छे के आज ना बाइबल अभ्यास मार्फते पण ईश्वर पिता तेमना वचनों मार्फते अने आ ऑनलाइन मिनिस्ट्री नी सेवा अने संगत मार्फते अपन सर्व ने पुष्कळ आशीषित करशे एज मारी शुभेच्छा अने आप सर्वना माटे परमेश्वर पिता ने प्रार्थना छे। आओ आपणे बाइबल स्टडी नी शुरुआत करिए, प्रार्थना करिए। प्रेमाळ अने महान गौरव ईश्वर, मान महिमा गौरव छे केवल तमारा छे, तमने अर्पण करता तमारा बाळको तरीके, तमारा संतानो तरीके, तमारा वारसो तरीके, तमारा हाथनी कृति अने रचना तरीके अमे तमारा प्रेमाळ हाथमां अमारी जातोने सौंपीए छे। प्रभु तमारी कृपा दया प्रेम अनेकविध आशीर्वादो जे तमारा बाळको तरीके हमेशा अमारी तरफ वहेता राख्या छे अने राखी रह्या छो, अमे आभार ज मानीए छे। अने प्रभु नित नवा आशीर्वादो तमे अमने आपो छो अने अमारी संभाळ ने काळजी राखो छो, अमारी चिंता राखो छो, अमने साचवो छो। दरेक ने माटे अमे तमने धन्यवाद आपीए छे। तमारी कृपाथी आजनो दिवस होई शक्या अने सांजना समय बाइबल अभ्यास करवा माटे
અને સીએનઆઈ ગુજરાત ડાયોસિસની તાબા હેઠળની ચાલતી આ ઓનલાઈન અભૂતપૂર્વ મિનિસ્ટ્રી અને તેની સેવાઓ માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને અત્યારે અમે જુદી જુદી જગ્યાએથી આ સેવાનો લાભ લેતા એકત્ર થયા છીએ, ત્યારે પ્રભુ અમે બધા તમારા પ્રેમાળ હાથમાં સોંપાય છે. પ્રભુ આ સેવામાં જોડાનાર તમામને માટે અમે તમને ધન્યવાદ આપીએ છીએ. અને પ્રભુ અમારી પ્રાર્થના છે પિતા, આ સંગતને તમે પુષ્કળ આશીર્વાદી, જીવંત અને ફળવંત બનાવજો, તમારી હાજરીનો પ્રત્યેકને અનુભવ કરાવજો, અને જે કંઈ પણ ગીતો દ્વારા, સ્તોત્રો દ્વારા, વચનો દ્વારા, સંદેશ દ્વારા, પ્રાર્થનાઓ દ્વારા અમે તમારો મહિમા કરીએ, સાથે મળીને આ તમારા વચનોમાંથી અમે શિક્ષણ પ્રાપ્ત કરીએ એવી કૃપા અને આશીષ અમે તમારી પાસે માંગતા આ બધા જ તમારા પ્રેમાળ હાથમાં સોંપાય છે. મુજબળ પાત્રને પણ તમારી કૃપા આપો. પ્રભુ તમારા વધસ્તંભની ઓથમાં મારી જાતને છુપાવું છું, મારા મુખના શબ્દો તમે બનજો, બોલજો અને અમે તમારા બાળકો તરીકે સાંભળીએ એવી કૃપા થવા દો. પ્રભુ ઈશ્વરના લીધે પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો બાપ, આમેન. ખાસ કરીને સીએનઆઈ ગુજરાત ડાયોસિસના માન્ય બિશપ સાહેબ, ઉપાધ્યક્ષ સાહેબ, સેક્રેટરી સાહેબ, ખજાનચી સાહેબ તેમજ તમામ અધિકારીગણનો પણ આ સમય હું આભાર માનું છું. અને વિશેષ મારા એરિયાડીન અને મારા પ્રમુખ રેવરન ગોકુલ પરમાર સાહેબનો, મારી પાસ્ટોર કમિટી, મારી મંડળી સીએનઆઈ ઘોઘા મંડળી વતી પણ આપ સર્વને હું સલામ અને શુભેચ્છા પાઠવું છું. અને વિશેષ કરીને તારીખ 10 સપ્ટેમ્બરથી આ આખું સપ્તાહ આત્મહત્યા નિવારણ ના વિવિધ પ્રયત્નો ડાયોસિસ લેવલે અને ખાસ કરીને ડાયોસિસની આપણી જે ભૂતપૂર્વ સેવા છે, કાઉન્સેલિંગ સેન્ટરની સેવા, આત્માઓ બચાવવાની તો સેવા આપણી છે જ, એની સાથે સાથે મહામૂલા જીવનો બચાવવાની પણ જે અભૂતપૂર્વ અને અદ્ભુત સેવા કાઉન્સેલિંગ સેન્ટર મારફતે અને પ્રભુના સેવક માન્ય બાળક સાહેબ રેવરન જુલિયસ ખ્રિસ્તી સાહેબ સાથે સાથે રેવરન અનિતા ખ્રિસ્તી સાહેબ મારફતે થઈ રહી છે, અને તેથી આ સમય ઈશ્વરનો આભાર જ હું માનું છું. અને ખાસ આ આખું સપ્તાહ જ્યારે આત્મહત્યા નિવારણ નિમિત્તે અને એના ભાગરૂપે વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, અને માટે ખાસ ઈશ્વરનો આભાર જ માનું છું. અને રોજબરોજ આ વિષયના અનુસંધાનમાં જુદા જુદા માન્ય બાળક સાહેબો દ્વારા, સેવકો દ્વારા આપ સર્વ વચન સાંભળી રહ્યા છો, અને એ જ અનુસંધાનમાં આજે પણ આપણે થોડુંક જોવા માંગીએ છીએ. અને ખાસ કરીને માન્ય રેવરન જુલિયસ ખ્રિસ્તી સાહેબે આ અગત્યની સેવા માટે મને પસંદ કર્યો, મને તક આપી, અને તેથી ખાસ આ સમયે હું તેમનો આભાર માનું છું. આવો આપણે પ્રભુના વચનો તરફ જઈએ, અને ખાસ કરીને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ગીતશાસ્ત્ર અને તેનું 139મું ગીત 1-18 કલમ તમારી સમક્ષતામાં હું વાંચીશ. જો તમારી પાસે બાઇબલ હોય તો તમે પણ બાઇબલ ખુલ્લું રાખશો અને મારી સાથે સાથે તમે પણ વાંચીને આગળ વધશો. ગીતશાસ્ત્ર 139મું ગીત અને 1-18મી કલમ સુધી આપણે વાંચીએ ત્યાં ઈશ્વરનું વચન આ પ્રમાણે કહે છે. હે યહોવા, તે મારી પરીક્ષા કરી છે અને તું મને ઓળખે છે. મારું બેસવું તથા ઉઠવું તું જાણે છે. તું મારો વિચાર વેગળેથી સમજે છે. મારું ચાલવું તથા સૂવું પણ તું તપાસી જોઈએ છે. તું મારા બધા માર્ગોનો માહિતગાર છે, કેમ કે હે યહોવા, તું મારી જીભની બધી વાતો પૂરીપૂરી જાણે છે. તે આગળ પાછળ મને ઘેરી લીધો છે અને તારા હાથે મને ઝાલી રાખ્યો છે. આવું જ્ઞાન મને તો આશ્ચર્ય પમાડનારું છે. તે અતિ ઉચ્ચ છે, હું તેને કળી શકતો નથી. તારા આત્મા પાસેથી હું ક્યાં જાઉં? તારી હાજરીમાંથી હું ક્યાં નાસી જાઉં? જો હું આકાશમાં ચડી જાઉં તો તું ત્યાં છે. જો હું સેઓલમાં મારી પથારી નાખું તો ત્યાં પણ તું છે. જો હું પરોઢિયાની પાંખો લઈને સમુદ્રને પેલે પાર જઈને વસું તો ત્યાં પણ તારો હાથ મને દોરશે અને તારો જમણો હાથ મને ઝાલી રાખશે. જો હું કહું કે અંધકાર તો નિશ્ચય મને ઢાંકશે ત્યારે રાત મારી આસપાસ અજવાળારૂપ થશે. અંધકાર પણ મને તારાથી સંતાડતો નથી, પણ રાત દિવસને પેઠે પ્રકાશે છે. તારી આગળ અંધારું અને અજવાળું બેવ સરખા છે. મારું અંતઃકરણ તે ઘડ્યું છે અને મારી માના પેટમાં તે મારી રચના કરી છે. ભય તથા આશ્ચર્ય પમાડે એવી રીતે મને રચવામાં આવ્યો છે.
માટે હું તારી આભાર સ્તુતિ કરીશ, તારા કામ આશ્ચર્યકારક છે એ મારો જીવ સારી પેઠે જાણે છે. જ્યારે મને અદ્રશ્ય રીતે રચવામાં આવ્યો અને પૃથ્વી પર છેક નીચલા ભાગમાં વિવિધ કરામતથી મને ગોઠવવામાં આવ્યો, ત્યારે પણ મારું ખોડિયું તને અજાણ્યું ન હતું. મારો ગર્ભ તારી આંખોએ જોયો છે અને મારું એકે અંગ થયેલું ન હતું, ત્યારે પણ તેઓ સર્વ તેમ તેઓના ઠરાવેલા સમયે તારા પુસ્તકમાં લખેલા હતા. હે ઈશ્વર, તારા વિચારો મને કેટલા બધા મૂલ્યવાન લાગે છે, તેઓની સંખ્યા કેટલી બધી મોટી છે. જો હું તેઓને ગણવા જાઉં તો તેઓ રેતીના કણ કરતાં વધારે થાય. જ્યારે હું જાગું ત્યારે હું હજી તારી સાથે હોઉં છું. આ ઈશ્વરનું પવિત્ર અને જીવતું વચન છે અને પ્રભુ તેના વાંચેલા સાંભળેલા વચનો પર પુષ્કળ આશીષ આપો. આવો આપણે બાઇબલ સ્ટડીની શરૂઆત કરીએ એ પહેલા ફરીને એકવાર પ્રભુની સમક્ષતામાં જઈએ, પ્રભુની સહાય અને મદદ માંગીએ. જીવનના સ્વામી નમરા પ્રભુ, ફરીને એકવાર આ મૂલ્યવાન સમયને માટે, સંગતને માટે, તકને માટે અમે તમારા બાળકો તરીકે પુષ્કળ આભાર માનીએ છીએ. તમારું વચન જે અમારી માતૃભાષામાં અમારી અમને પ્રાપ્ત થયું અને પ્રભુ એ વચનો મારફતે હંમેશા તમે અમારી સાથે વાતચીતને વ્યવહાર કરો છો, અમને જાગૃત કરો છો, અમને ઢંઢોળો છો, અમને દિલાસો, હિંમત, સાંત્વન, આશ્વાસન અને તમારી કૃપા પૂરી પાડો છો, માર્ગદર્શન આપો છો, અજવાળું આપો છો, પ્રકાશમાં દોરી જાઓ છો. સર્વના માટે અમે તમને ધન્યવાદ આપીએ છીએ. આજે ગીતશાસ્ત્ર 139 અને તેની 1-18 કલમો અમે વાંચી છે અને એના અનુસંધાનમાં પ્રભુ અમે આગળ વધવા માંગીએ છીએ, અભ્યાસ કરવા માંગીએ છીએ. અમારી સહાય અને મદદ કરો. તમારા નિયમશાસ્ત્રની આશ્ચર્યકારક વાતોનું શોધન, મનન, ચિંતન, અવલોકન અને અભ્યાસ કરવા માટે અમને તમારી કૃપા આપો, માર્ગદર્શન દોરવણી આપો. મુજબાર પાત્રને પણ પ્રભુ તમે સંભાળો અને મારા મુખના શબ્દો તમે બનાવો, બોલો એવી ખાસ પ્રાર્થના વિનંતી કરતા બધા તમારા પ્રેમના હાથમાં સોંપાય છે. પ્રભુ ઈશ્વરના લીધે પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો બાપ, આમેન. જેમ આપણે જાણીએ છીએ તેમ આ સપ્તાહ એટલે કે રવિવારથી 10 સપ્ટેમ્બરથી આપણે આત્મહત્યા નિવારણ સપ્તાહ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ અને માનનીય બિશપ સાહેબની આગેવાનીમાં કાઉન્સેલિંગ સેન્ટર દ્વારા, માન્ય પારખ સાહેબો દ્વારા વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને એની સાથે સાથે આ ઓનલાઈન મિનિસ્ટ્રીની સેવાનો લાભ લેતા આ સંદર્ભમાં રોજ જુદી જુદી રીતે પ્રભુના સેવકો વચનો મારફતે આ પરિસ્થિતિનો સામનો કરતી વ્યક્તિઓ અને એની સાથે સાથે આપણ સર્વને પણ એ શિક્ષણ પ્રાપ્ત થાય કે જેથી કરીને મારા અને તમારા દ્વારા કોઈ એકનું જીવન જે કદાચ આ પરિસ્થિતિમાં હોય અથવા તો આવનાર દિવસોમાં આવશે અથવા તો એમાંથી પસાર થઈ રહી હોય એવી વ્યક્તિને માટે આનંદ, ઉત્તેજન, દિલાસો અને તેમને નાશમાંથી જીવન તરફ અને ઉદ્ધાર તરફ, બચાવ તરફ લઈ જવાની જે અગત્યની સેવા છે, કાઉન્સેલિંગ કરવાની જે મહત્વની અને બહુ મોટી સેવા છે, જીવનો બચાવવાની જે અગત્યની અને મહત્વની જે મોટી સેવા છે, એના ભાગરૂપે આ પ્રયત્નો થઈ રહ્યા છે અને માટે ઈશ્વરનો આભાર જ માનું છું. જો એક અભ્યાસ તરફ આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ અને ખાસ કરીને પાછલા 10 વર્ષનો જે અભ્યાસ અને ઝીણવટપૂર્વક તમે થોડું ચિંતન અને મનન કરો તો તમને ખ્યાલ આવશે કે આ પાછલા 10 વર્ષ દરમિયાન આત્મહત્યા, સુસાઇડ, આપઘાત એ ખૂબ જ એનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે અને એનું કારણ એ તો ફાસ્ટ જીવન, સ્પર્ધાત્મક જીવન, ચિંતાજનક જીવન અને વિવિધ પ્રશ્નો, સમસ્યાઓ, મુશ્કેલીઓ, મૂંઝવણ, વિટંબણાઓ અને એ એ પરિણામે જે જીવન જે ખૂબ જ દોહિલું અને ખૂબ જ ભયંકર બની ગયું છે, વ્યસ્ત બની ગયું છે,
કોઈકની સાથે એવા ગાઢ સંબંધ રહ્યા નથી, એવા પ્રેમના સંબંધો રહ્યા નથી કે જે સમયાંતરે મળે અને એકબીજાની વાત, એકબીજાના પ્રશ્નો, એકબીજાની મૂંઝવણ, એકબીજાની સમસ્યા, એકબીજાની પીડા એ એકબીજાને દર્શાવી શકીએ, જણાવી શકીએ, આપણે થઈ શકીએ, સાંભળી શકીએ અને કહી શકીએ એવા સંબંધો આજે રહ્યા નથી. અને એના પરિણામે, અને આવા તો કઈ ઘણા બધા કારણો છે કે જેના પરિણામ સ્વરૂપ આ પરિસ્થિતિનો સામનો ફેસ આપણે કરી રહ્યા છે. અને પાછલા 10 વર્ષના અભ્યાસમાં આ પરિસ્થિતિનો ખૂબ જ મોટા પાયે એનું પ્રમાણ વધ્યું છે, આત્મહત્યાનું પ્રમાણ વધ્યું છે. એનાથી પણ થોડોક આગળ વધીને મારો પોતાનો અભ્યાસ, મારી પોતાની એક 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 અવલોકનની જે પદ્ધતિ છે એ પ્રમાણે મેં જોયું છે, એ પ્રમાણે જે લોકો કંઈ જાણતા નથી, જેમના જેમને કંઈક આ પ્રકારનું શિક્ષણ બહુ નથી, એ પ્રકારની વ્યક્તિઓ તો આ કરે એ સમજી શકાય એમ છે. પણ પાછલા 5 વર્ષ દરમિયાનનો મારો અભ્યાસ જે છે અને મારી એક હૃદયની પીડા પણ છે, અને એ હંમેશા મારી પ્રાર્થનાનો ભાગ રહ્યો છે કે આપણા ખ્રિસ્તી વિશ્વાસી સમાજ અને મંડળી અને કુટુંબોમાં પણ આ પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યું છે. આત્મહત્યાનું, સ્યુસાઇડનું, આપઘાતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. અને એ આપણા માટે એક પરિવાર તરીકે, મંડળી તરીકે, સમાજ તરીકે અને એક જાગૃત નાગરિક તરીકે આપણા માટે બહુ જ ગંભીર અને મોટો પ્રશ્ન છે. અને તેથી આ સંદર્ભે આ જે પ્રમાણ વધી રહ્યું છે એના તરફ રાષ્ટ્રોની સરકારોની સાથે સાથે ધર્મ સાથે જે સંકળાયેલી વ્યક્તિઓ છે અને ધાર્મિક જે સંગઠનો છે એનું પણ ધ્યાન ગયું અને એ દિશામાં આ દિવસોમાં વિચાર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન હુ WHO નો જે આંકડો આપણને સમયાંતરે પ્રાપ્ત થાય છે, એ જે વિગત આપણને પ્રાપ્ત થાય છે, એ જે આંકડા આજે આપણી સામે મૂકવામાં આવી રહ્યા છે એ બહુ જ ગંભીર કહી શકાય એવા છે. અને તેથી આ સંદર્ભમાં, આ વિષયમાં આપણે સમાજ તરીકે, કુટુંબ તરીકે, નાગરિક તરીકે, મંડળી તરીકે, સેવકો તરીકે અને આગેવાનો તરીકે આ વિષય પર પણ થોડું વિચારીએ, ધ્યાન આપીએ, અભ્યાસ કરીએ અને સાથે સાથે આ જે આત્મહત્યા છે એનું પ્રમાણ ઘટે અથવા તો નહીવત થાય એના માટે આપણી કક્ષાએ વ્યક્તિ, કુટુંબ, મંડળી અને સમાજ અને દેશના નાગરિક તરીકે આપણી કક્ષાએ પણ આપણે પ્રયત્ન કરવો રહ્યો. અને એ ત્યારે શક્ય બનશે કે જ્યારે આપણે ઈશ્વરના વચનોમાં પોતે અભ્યાસ કરનાર હશે, એના અભ્યાસુ હશે, એના ચિંતક હશે, એ એ જે સળગતા પ્રશ્નો છે એના પ્રત્યે આપણે પોતે જાગૃત હોઈશું, આપણું પોતાનું જીવન સાક્ષીરૂપ, નમૂનારૂપ અને આદર્શ હશે, જીવન પ્રત્યે આપણે એટલા શું કહેવાય કે જાગૃત હશું અને સમજી શકીશું, તો આપણે કોઈકનું જીવન આ નાશ તરફ જતું આપણે અટકાવવાના પરિપાક અથવા તો ભાગરૂપે આપણે કંઈક અંશે, મહદ અંશે પ્રયત્નશીલ બની શકીશું અથવા તો પ્રયત્ન કરી શકીશું અથવા તો પ્રાર્થના કરી શકીશું અથવા તો જો બને તો આપણે કોઈકનું કાઉન્સેલિંગ કરી શકીશું, બે ઘડી કોઈકની સાથે વાતચીત કરી શકીશું, બે ઘડી સાથે એને વાત સાંભળી શકીશું, પ્રેમના સંબંધમાં આપણે દ્રઢ અને મજબૂત થઈ શકીશું કે જેથી કરીને આવી પરિસ્થિતિનો ફેસ સામનો કરનાર એ વ્યક્તિનું હૃદય આપણી આગળ ખોલી શકે, એ પ્રકારના ઘનિષ્ઠ સંબંધો આ દિવસોમાં કેળવવાના, બનાવવાના જરૂર છે. કારણ કે આજે કુટુંબોની જે પરિસ્થિતિ છે એ આપણાથી અજાણી નથી. બાળકોને માત પિતા સાથે બોલવાના સંબંધ નથી, એક જ ઘરમાં રહેતા હોય, માત પિતા અને બે બાળકો એટલે કે દીકરો, બે દીકરા અથવા તો બે દીકરી હશે અથવા તો દીકરો ને દીકરી હશે, પણ એની અમુક વય મર્યાદા પછી એ માતા અથવા તો પિતા સાથે
બોલવાના સંબંધો ઓછા થતા જાય છે, એક અંતરાય ઉભો થતો જાય છે, અને એ અંતરાય એ જે ખાઈ જે પડે છે એના પરિણામે એક પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે જ્યારે એ બાળક એ વ્યક્તિ એ પોતાની અંદરની પીડા એ કંઈ પણ મૂંઝવણ કે પ્રશ્નો પણ એના માતા પિતાની સાથે, એના ભાઈ બહેનોની સાથે, એના સગા સંબંધીઓની સાથે, આગેવાનોની સાથે, ઇવન સેવકોની સાથે પણ એ રજૂ કરી શકતા નથી, એને મૂકી શકતા નથી. અને એનું પરિણામ એ ત્યાંથી એનું કારણ એ ત્યાંથી શરૂઆત થાય છે. અને જ્યારે પણ આપણા કુટુંબમાં આપણા બાળકો અથવા તો આપણું સ્વજન અથવા તો આપણા ભાઈ બહેન અથવા તો આપણા મિત્રો ને ના જીવનમાં આવા કંઈક ફેરફાર આવે અને આપણને એવું કંઈક થાય કે આમાં કંઈક થઈ રહ્યું છે, કંઈક બની રહ્યું છે, અને તરત હું ને તમે એ જે આપણને ખ્યાલ આવે છે એને ધ્યાનમાં રાખીને એના પ્રત્યે બેધ્યાન બની ન રહેતા એ વ્યક્તિની સાથે આપણે વાતચીત કરીશું, એમાં આપણે થોડા ઊંડા ઉતરીશું તો ચોક્કસ એ એની વાતો જણાવશે અને કદાચ એણે આ પ્રકારનો વિચાર કર્યો હશે તો એ કદાચ એમાં થોડા ઘણા અંશે મહદ અંશે એ અટકશે અને આપણે કોઈકનું જીવન બચાવવા માટે કારણભૂત બની શકીશું. અને તેથી સૌ પ્રથમ મારી ને તમારી પોતાની જાતને આપણે આ અગત્યની મહત્વની સેવન માટે પોતે તૈયાર કરવી પડશે અને એના માટે એ ઘડાવવા માટે, કેળવવા માટે, એ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે બહુ જ અગત્યની બાબતો એ પ્રભુના વચનો છે, પ્રભુની પ્રભુના લોક સાથેની સંગત છે. અને એ હશે ત્યારે આપણે પોતે પણ આ પ્રકારની પરિસ્થિતિનો જ્યારે આપણે સામનો કરીશું, એમાંથી પસાર થઈશું અને પાસ થઈશું, એમાંથી નીકળીશું અને એ અનુભવ હશે તો આપણે કોઈકને એ બાબત તરફ દોરી લઈ જઈશું અને તેમનું માર્ગદર્શન કરી શકીશું, તેમના માટે દિલાસારૂપ બની શકીશું, તેમના ઉદ્ધારને તારણ તેમના બચાવનું પણ કારણ બની શકીશું. અને માટે બહુ જ અગત્યની બાબત એ તો ઈશ્વર આપેલું મને ને તમને જે જીવન છે એ બહુ જ કિંમતી છે, મૂલ્યવાન છે. અભ્યાસ પ્રમાણે અને જે આંકડાઓ મૂકવામાં આવ્યા છે એ પ્રમાણે અમુક વય પછી વ્યક્તિ ડિપ્રેશનમાં આવે છે, ચિંતામાં આવે છે, મૂંઝવણમાં મુકાય છે અને ખાસ કરીને 18-30 વર્ષની જે જુવાન વ્યક્તિઓ છે, દીકરા દીકરીઓ છે, એમના જીવનમાં આવી પરિસ્થિતિ 6 વારે ઉત્પન્ન થતી હોય છે, બનતી હોય છે. ઘણી બધી વખત એ પરિસ્થિતિમાં એ પોતે ન હોવા છતાં પણ આસપાસનું વાતાવરણ અને કેટલીક વ્યક્તિઓના સંબંધ અથવા તો સંપર્ક પણ એનું નિમિત્ત બને છે. ઘણી બધી વખત વ્યક્તિ કોઈ પ્રશ્નમાં ન હોય, કોઈ મૂંઝવણમાં ન હોય, પણ કેટલીક માનસિક એવી પરિસ્થિતિ હશે અથવા તો એ વ્યક્તિ બીજી કોઈક વ્યક્તિનું અથવા તો સમૂહનું સંગઠનનું ધ્યાન ખેંચવા માટે પણ આ પ્રકારના પગલા ભરતી હોય છે. ઘણી બધી વખત એ કરવા કંઈક બીજું માંગતી હોય છે પણ થઈ કંઈક જુદું થઈ જતું હોય છે. તમે 6 વારે વર્તમાન પત્રોમાં અને ન્યૂઝ ચેનલોમાં સમાચાર જોશો અને એ બાળક વ્યક્તિ પોતે પોતા તરફ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે, ખેંચવા માટે આ પ્રકારના પ્રયત્ન કરતા હોય છે અને એ પાણીમાં કે બીજી કોઈ જગ્યાએ આ પ્રકારના પ્રયત્નો પણ કરે છે પણ જ્યારે ત્યાં શોધખોળ કરવામાં આવે છે ત્યારે ત્યાં એ વ્યક્તિ હોતી નથી, પણ પછી એ બીજી જગ્યાએથી થોડા સમય બાદ મળે છે. અને એ રીતે સરકારનો અને જે બચાવ કામગીરી છે એની સાથે સંકળાયેલા લોકોનું પણ સમય, નાણાં, શક્તિ અને એ બધું જ વ્યર્થ જાય છે. અને તેથી
આ વિષય બહુ જ મોટો છે અને સાથે સાથે બહુ ગંભીર પણ છે અને એના પરત્વે વ્યક્તિ કુટુંબ સમાજ મંડળી તરીકે આપણે જાગૃતિ કેળવવી પડશે અને એના માટે ખાસ જે અત્યારે આપણે વચનો વાંચ્યા છે એની પર જોવા માંગીએ છે તો ગીતશાસ્ત્રને 139માં 1-18 આપણે શાસ્ત્રપાન તરીકે વાંચ્યું છે 1-6માં ઈશ્વર એ સર્વજ્ઞ છે અને એ બધું જાણે છે એનાથી કશું છુપું રહી શકતું નથી યત્ર તત્ર સર્વત્ર ઈશ્વર છે છે અને છે એનાથી આપણે કશું છુપાવી શકતા નથી અહીંયા જે કલમો લખવામાં આવી છે તમારી આગળ ઝડપથી વાંચીશ તો ત્યાં લખ્યું છે તે મારી પરીક્ષા કરી છે તું મને ઓળખે છે મારું બેસવું તથા ઉઠવું તું જાણે છે તું મારો વિચાર વેગળેથી સમજે છે મારું ચાલવું તથા શું પણ તું તપાસી જુએ છે કેમ કે હે યહોવા તું મારી જીભની બધી વાતો પૂરેપૂરી જાણે છે ઉત્પત્તિના શરૂઆતના પુસ્તકમાં એટલે કે અધ્યાયમાં આપણે આવીએ ત્યારે ઈશ્વરે માણસને બનાવ્યું એ સર્જનના જે દિવસો છે એના આગલા દિવસો 5 દિવસનું સર્જન તમે જોશો તો ઈશ્વર બોલ્યા છે અને એ પ્રમાણે થયું છે પણ 6ઠા દિવસનું જે સર્જન છે અગાઉ પણ મેં કહ્યું છે પ્રમાણે એ ઈશ્વરે ખાસ રસ લઈને ઇન્ટરેસ્ટ લઈને પોતાના હાથે પોતાની પ્રતિમા પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને બનાવ્યું છે અને એનામાં પોતાનો શ્વાસ મૂક્યો છે એટલે કે પોતે પોતાનો જીવ એમને આપ્યો છે અને માણસ સજીવ પ્રાણી થઈ ગયો કે જેથી કરીને એ માણસની સાથે એ સંગત માણી શકે વ્યવહાર કરી શકે અને યશાયા પ્રબોધકના પુસ્તકમાં 43મા અધ્યાયના 21મી કલમમાં લખવામાં આવ્યું છે કે મેં આ લોકને મારા પોતાના માટે બનાવ્યા છે જેથી કરીને તેઓ મારી સ્તુતિ ગાશે ઈશ્વરને ઈશ્વર માણસને બનાવ્યું એ માણસને બનાવવા પાછળનો આ હેતુ છે અને એક એક વ્યક્તિના જીવન પાછળ ઈશ્વરનો હેતુ છે મકસદ છે યોજના છે અને એ હેતુ સભર જીવન ઈશ્વરે માણસને આપ્યું છે પણ માણસ આ જીવનમાં એ બાબતને સમજી શકતું નથી અને અસમજણને કારણે ગેરસમજણને કારણે એ વિવિધ પ્રશ્નોમાં મુશ્કેલીઓમાં પરીક્ષણોમાં કે જેનાથી કોઈ છટકી શકતું નથી એમાં પડે છે પણ એની પાછળ એને એમાંથી નીકળવાનો પણ માર્ગ ઈશ્વરે રાખ્યો છે પણ આ બધી સમજણ ઐશ્વર્ય જે જ્ઞાન તેના વચનો મારફતે પ્રભુના બાળકો તરીકે આપણને પ્રાપ્ત થાય છે એ જો નથી તો પછી એ નકારાત્મક વિચારો નકારાત્મક જીવન શૈલી અને એ નકારાત્મકતા નેગેટિવિટી એ માણસ પર હાવી થાય છે અને એક સમયે એ આ પ્રકારની પરિસ્થિતિ તરફ માણસને લઈ જાય છે આપણે હત્યા વિશે જાણીએ છીએ અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નિર્ગમનનું પુસ્તક 20મો અધ્યાય જે 10 આજ્ઞા આપવામાં આવી છે એમાંની 6ઠી આજ્ઞા ખૂન ન કર હત્યા ન કર એના વિશે આપણે પરિચિત છે હું કોઈકને મારું અથવા તો મારી નાખું એ હત્યા છે ખૂન છે પણ એની સાથે સાથે આ શબ્દોને આત્મહત્યા આપઘાત એને તમે તાલમેલ પૂર્વક એનો અભ્યાસ કરો ને જોડો તો તમે જોશો કે આત્મહત્યા હત્યા ખૂન આત્મહત્યા આપઘાત એટલે પોતે જ પોતાને મારી નાખવું પોતાની હત્યા કરવી પોતાનું ખૂન કરવું અને એ જુદી જુદી બાબતો છે કે જેના દ્વારા માણસ પોતાનું જીવન ટૂંકાવી નાખે છે બાળવા દ્વારા ડૂબાડવા દ્વારા ઊંચી જગ્યાએથી કૂદી પડવા દ્વારા વાહનો નીચે આવી જવા દ્વારા જે ઘાતક દવાઓ છે એનો ઉપયોગ દ્વારા
હશે લગાવવા દ્વારા આ બધી રીતો હું શીખવતો નથી પણ આ પદ્ધતિઓ હું તમારી આગળ રજૂ કરું છું કે જેનાથી આપણે પરિચિત છે કે આ બધી પદ્ધતિઓનો ઉપયોગ કરીને માણસ આપઘાત કરે છે, આત્મહત્યા કરે છે, પોતે જ પોતાનું ખૂન કરે છે. છઠ્ઠી આજ્ઞામાં કહેવામાં આવ્યું છે કે ખૂન ન કર, હત્યા ન કર. પણ આપણે જ્યારે આપણી પોતાની જાતને મારી નાખીએ છીએ, આપણી પોતાની જાતનું ખૂન કરીએ છીએ, હત્યા કરીએ છીએ, તો એ પણ પાપ છે. અને એ ત્યાં આજ્ઞાનું ઉલ્લંઘન થાય છે અને એ પાપ તરફ લઈ જાય છે, પાપ થાય છે. આત્મહત્યા, આપઘાત, સ્યુસાઇડ, અને એ પણ પાપ છે. હવે આપણે આ બધી પદ્ધતિઓ વિશે પરિચિત છે ને, આપણે આપઘાત, આપ આત્મહત્યા એટલે આ જ બધી પદ્ધતિઓ દ્વારા થાય એ આપણે સાંભળતા આવ્યા છીએ ને, આપણે એનાથી પરિચિત છે. પણ બીજી પણ એવી ઘણી બધી બાબતો છે કે જે આત્મહત્યા, આપઘાત કરવા જેવું જ છે. બહુ ટૂંકો અને પ્રચલિત દાખલો, દ્રષ્ટાંત હું તમને આપીશ તો એક શબ્દમાં વ્યસન. વ્યસન અને એમાં પણ જુદી જુદી પદ્ધતિઓ, ચાવવાનું આવે, ખાવાનું આવે, પીવાનું આવે, લેવાનું આવે, અને એ બધાની અસર અને એનું પરિણામ પણ આપણે જાણીએ છીએ કે એનું પરિણામ નાશ છે, એનું પરિણામ મોત છે, એનું પરિણામ મરણ છે. કદાચ એ લાંબા ગાળે આવશે પણ આવશે ખરું. અને વ્યસન જે લોકો કરે છે એ જે તે વસ્તુનું જે વ્યસન એ લોકો કરે છે એની એની જે શું કહેવાય કે પડીકી આવે છે અથવા તો કંઈક વસ્તુ આવે છે એનું જે પાર્સલ હોય છે એના પર જે ફોટો આવે છે એ બહુ ભયંકર. ટીવી પર ન્યૂઝ, ટીવી ચાલતી હોય, સમાચાર ચાલતા હોય ને ત્યારે એડ આવશે કેન્સર સંદર્ભે. વ્યસન જેવો કરતા હોય, ધૂમ્રપાન કરતા હોય અથવા તો ગુટકા, તમાકુ અને મસાલા અને દારૂ ને એ બધી બાબતો, આ બધી વસ્તુઓ પર સરકારે ફરજિયાત કર્યું છે કે આ ફોટો અને આનાથી કેન્સર થાય છે, આ બધી બાબતો થાય છે, નાશ તરફ લઈ જાય છે એ બતાવવા કહ્યું છે અને એ મૂકવામાં આવે છે. અને એની સાથે સાથે સમાચાર જે એડ આવે છે એમાં તો બહુ ભયંકર ચિત્ર બતાવવામાં આવે છે, વિડીયોઝ બતાવવામાં આવે છે. અને એ આપણે જો કે ચાલતું હોય અને આપણે જોવામાં આવી જાય તો આપણે કદાચ નજર ફેરવી લઈએ છીએ, મોં ફેરવી લઈએ છીએ, કદાચ ચેનલ બદલી પણ નાખીએ છીએ. મોબાઈલ્સમાં આવે તો તરત એને આપણે ડિલીટ કરી દઈએ છીએ અથવા તો જવાડી મોકલી દઈએ છીએ, બીજે આપણે જતા રહીએ છીએ. આ બધું એટલા માટે કહું છું કે આ બધાની પાછળ એનું પરિણામ સ્પષ્ટ, ચોખ્ખો અને નિશ્ચિત છે કે એનું પરિણામ કેન્સર અને એવા જીવલેણ રોગો છે અને એના પરિણામે છેવટે મરણ આવશે. મરણ તો આવવાનું છે પણ આ કેટલાક વર્ષો ઘટાડી દે છે અને એ પણ આત્મહત્યા, આપઘાત, સુસાઇડ કરવા જેવું જ છે. આપણા લિસ્ટમાં એ બળવા દ્વારા, ડૂબવા દ્વારા, કૂદવા દ્વારા, લટકવા દ્વારા, કંઈક ઘટઘટાવવા દ્વારા જ આપણે આત્મહત્યા કરવાના આ પદ્ધતિઓનું લિસ્ટ, પદ્ધતિઓ આપણા લિસ્ટમાં છે. પણ આવા કંઈક કેટલાય વ્યસન અને એવા ઘણાય બીજી પરિબળો છે, બાબતો છે કે જેને આપણે આ લિસ્ટમાં હજી પણ મૂકી શક્યા નથી, કારણ કે એ સમજણ નથી. વાલાભાઈ બહેનો, આ ધીમું ઝેર અને એ સમયે મરણ, નાશ તરફ લઈ જાય છે, એ પણ સ્યુસાઇડ છે, આપઘાત છે, આત્મહત્યા છે, જેના સંદર્ભે પણ મારે ને તમારે વિચારવું રહ્યું. અને અહીંયા જે વચનો લખવામાં આવ્યા છે એ સર્વજ્ઞ ઈશ્વર, આપણને થાય છે કે આપણે લોકોથી છુપાવી શકીએ છીએ, લોકોથી ગુપ્ત રાખી શકીએ છીએ, લોકો થી આપણે સંતાડી શકીએ છીએ, પણ ઈશ્વર સર્વત્ર છે અને ઈશ્વર બધું જાણે છે. આગળ વધીએ તો સાતમી કલમથી
बारवी कलम सुधी सर्वत्र ईश्वर सर्वज्ञ ईश्वर विषय जो कि बधुज जाने छे ए विचारों वेगड़े थी समझी जाए छे ए बधुज जाने छे अने यहाँ सर्वत्र ईश्वर विषय आपणे जोईशुं तारा आत्मा पासे ते हूँ क्या जाऊँ तारी हाजरी माथे हूँ क्या नासी जाऊँ कारण के ईश्वर सर्वत्र छे जो हूँ आकाश में चढ़ी जाऊँ तो त्या छे जो हूँ सेवल में मारी पथारी नाखो तो त्या पण तू छे जो हूँ परोड़ियानी पाखो लईने समुद्र ने पेले पार जईने वसुं तो त्या पण तारो हाथ मने दोरशे ने तारो जमणो हाथ मने झाली राखशे आत्मा पासे तारा आत्मा पासे ते हूँ क्या जाऊँ तारी हाजरी माथे हूँ क्या नासी जाऊँ અને પછી જે શબ્દો લખવામાં આવે છે આકાશમાં ચડી જાઓ અત્યારે માણસ ચંદ્ર પર પહોંચી ગયો છે આપણે ભારત દેશ રાષ્ટ્ર તરીકે અત્યારે જ ગૌરવ લીધું ચંદ્રયાનને આપણે સફળતાપૂર્વક લોન્ચ કરી શક્યા ઉતારી શક્યા અને હવે એનું કાર્ય પણ શરૂ થઈ ગયું છે ગૌરવ લેવા જેવી બાબત છે આકાશમાં ચડી જાઓ પછી લખ્યું છે સેવલમાં મારી પથારી નાખો એટલે કે જમીનના પેટાળમાં ભૂગર્ભમાં છેક નીચે સુધી હું ઉતરી જાઉં 2012 ને હું યાદ કરવા માંગુ છું 2012માં એક અફવા ચાલી હતી કે થોડા સમયમાં આખા વિશ્વનો નાશ થઈ જવાનો છે અને ત્યારે મેં સમાચાર પત્રમાં વાંચ્યું હતું કે એક વ્યક્તિએ એવું ઘર બનાવ્યું ઘોડા જેવું કે જેની પર અગ્નિનો બોમ્બ વિસ્ફોટનો ધરતીકંપનો એવી કોઈ જે નાશ કરનારી બાબતો છે એની કોઈ અસર એના પર ન થાય અને ત્યારે આ વચનો મને યાદ આવ્યા કે માણસને ઈશ્વર બચાવવા માંગતો હોય તો એને કોઈ નાશ કરી શકતો નથી અને જો માણસનો ઈશ્વર નાશ કરવા માંગતો હોય તો એને કોઈ ઉગારી કે બચાવી શકતું નથી અને આપણે તો ઉત્પત્તિથી માંડીને છે પ્રકટીકરણ સુધી એ બધી બાબતો ઈશ્વરે તેના વચનો મારફતે આપણે આગળ પ્રગટ કરી છે અને વિવિધ રીતે માણસને પાછો લાવવા માટે સમજાવવા માટે ઘડવા માટે કેળવવા માટે કેટલાક અંશે પાપ વધી જવાના કારણે પૃથ્વીનો નાશ થયો અને બધી બાબતોને આપણે જાણીએ છીએ માણસ બચી શકતો નથી પરળીઓની પાખો લઈને એટલે વિમાન લઈને કે હેલિકોપ્ટર લઈને કે સ્પેસ શટલ લઈને કે રોકેટ લઈને આકાશમાં ચડી જાઓ ભાગી જાઓ જમીનમાં ઉંદર અંદર ઉતરી જાઓ સમુદ્રમાં પંડુબી લઈને જતા રહો ત્યારે કેટલા બધા ઢંઢાડિયા લોકો હતા ફરવા ગયા અને એમનું ધન એમની સમૃદ્ધિ એમને બચાવી શકી નહીં ઈશ્વરના અહીંયા જે ગીત કરતા કહે છે કે તારા આત્મા પાસેથી હું ક્યાં જાઉં ક્યાંય બચાવ નથી અને તેથી એ સર્વજ્ઞ એ સર્વત્ર અને એ સર્વશક્તિમાન ઈશ્વરના ચરણોમાં જવા સિવાય એના આશરામાં જવા સિવાય એની નિશ્રામાં જવા સિવાય માણસનો ઉદ્ધારને બચાવ નથી માણસ પ્રશ્નોમાં મુકાય મુશ્કેલીમાં આવે વિવિધ બીમારીઓનો સામનો કરતો હોય ડિપ્રેશનમાં હોય અને જાત જાતની ચિંતા હોય નાનો હોય ત્યારે એને ઉછેર કરવાની ચિંતા એનું ઘડતર કરવાની ચિંતા એને શિક્ષણનું ચિંતા એને જોબ આપવાની ચિંતા એને પરણાવવાની ચિંતા પછી એના બાળકોને મોટા કરવાની ચિંતા એ લોકોને સેટલ કરવાની ચિંતા માણસની ચિંતાનો કદી અંત આવતો નથી અને તેથી ઈશ્વરે તેના વિવિધ વચનો મારફતે આપણને કહ્યું છે કે તમારી સર્વ ચિંતા તેના પર નાખો કેમ કે તે તમારી સંભાળ રાખે છે અને બહુ જ પ્રચલિત કલમ માથી લખેલી સુવાર્તા 11મો અધ્યાય ને તેની 28મી કલમ ઓ વૈત્રુ કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ તમે સગડા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ આ જગતમાં કોઈ વ્યક્તિ પાસે કોઈ સંગઠન પાસે કોઈ સંસ્થા પાસે અને કોઈની પાસે એ વિસામો નથી એ આરામ નથી કે જે મારો ને તમારો બોજ લઈ લે અને એ વૈત્રુ દૂર કરે કેવળ પ્રભુ ખ્રિસ્ત આ કહી શક્યા છે અને કહે છે કે
વૈત્રો કરનારા તથા ભારથી લદાયેલો તમે સગડા મારી પાસે આવો. આપણે વિવિધ બાબતોના વૈત્ર હેઠળ છે, વિવિધ બોઝ અને ભારથી લદાયેલા આપણે છે, અને એ વૈત્રો અને એ બોઝ અને ભાર એક સમયે આપણને આ ડિપ્રેશન તરફ, આ ચિંતા તરફ, અને એક સમયે ધીરે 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 પ્રશ્નોમાં, મુશ્કેલીઓમાં, હતાશા, નિરાશા, નકારાત્મક વિચારો તરફ, અને છેવટે આત્મહત્યા તરફ પણ દોરી લઈ જઈ શકે છે અને આપણો સમૂળગો નાશ કરી શકે છે. પણ પ્રભુની ઈચ્છા છે કે આપણામાંનો કોઈનો નાશ ન થાય, પણ એ બધા જ બચી જાય. અને એના માટે જરૂરી છે કે આપણે ઈશ્વરને તરફ આપણી મીઠ માંડીએ, આપણી દ્રષ્ટિ કેળવીએ, અને આવી પરિસ્થિતિ, આવી મૂંઝવણ, આવી કદાચ પીડા, બીમારી અને આવી વિટંબણાઓમાંથી જ્યારે આપણે પસાર થતા હોઈએ, ત્યારે વ્યક્તિ, સમૂહ, સંગઠન એ તો છે જ, પણ એની સાથે સાથે પ્રભુ પર, પરમેશ્વર પર આપણે વિશ્વાસ રાખીએ. અને આ પ્રકારની જે સમાધાનકારી વલણ અપનાવનારી વ્યક્તિઓ છે, કાર્ય કરનારી વ્યક્તિઓ છે, સમાધાન કરનારી વ્યક્તિઓ છે અને કાઉન્સેલિંગ કરનારી વ્યક્તિઓ છે, એનો ઈશ્વર મારા અને તમારા જીવનમાં ઉપયોગ કરશે. અને આ પ્રકારનું પગલું ભરતા આપણે કદાચ કંઈક અંશે રોકાઈ શકીશું. આપણે આ જીવનમાં વિવિધ પ્રસંગોને લઈને ખૂબ આનંદ કરીએ છીએ અને કરવું પણ જોઈએ, પણ જ્યારે આવી નાની મોટી બાબતો આપણા જીવનમાં આવતી હોય છે, જે આપણને ડિપ્રેશન ને ચિંતા તરફ લઈ જતી હોય છે, મૂંઝવણમાં નાખી દેતી હોય છે, ત્યારે એક થોડીક ક્ષણો, થોડીક મિનિટોમાં વ્યક્તિઓ પોતાનું જીવન સંકેલી લેતા હોય છે, આટોપી લેતા હોય છે અને નાશમાં જતા હોય છે. આપણા દરેકના જીવન માટે ઈશ્વરની પાસે ઈચ્છા છે, યોજના છે. એ રૂમી 12:1-3 જે લખવામાં આવ્યું છે, સારી, માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા. અને એ આ જીવનમાં જ્યારે એ સમજણ પ્રાપ્ત થાય કે ઈશ્વર મારાને તમારા જીવન મારફતે શું કરવા માંગે છે, શું કરવા માંગે છે, મારાને તમારા વ્યક્તિગત જીવનમાં તેમની શી ઈચ્છા છે, અને એ ઈચ્છા સારી, માન્ય અને સંપૂર્ણ ઈચ્છા શી છે, એ સમજણ જ્યારે મને ને તમને આવે છે, અને એની સાથે સાથે મને આપવામાં આવેલા જીવન પાછળ ઈશ્વર ચોક્કસ મકસદ, હેતુ, યોજના, આયોજન ધરાવે છે, અને એ સારી, સંપૂર્ણ, માન્ય ઈચ્છા ને હું ને તમે જ્યારે સમજે છે ને, એ સમજણ જ્યારે આવે છે, ત્યારથી માંડીને પૃથ્વી પરની મુસાફરી, યાત્રા પૂરી થાય ત્યાં સુધી આ દિશામાં મારે ને તમારે આગળ વધવાનું છે. અને શેતાન, તેના અપદૂતો એ તોડી નાખવા માટે, પાડી નાખવા માટે, હટાવી દેવા માટે, નાશ કરી દેવા માટે તનતોડ મહેનત કરી જ રહ્યા છે. અને હું કહીશ કે મોટા ભાગના લોકો એમાં ફસાતા હોય છે. ઈશ્વરે મને ને તમને આ મહામૂલ્ય કિંમતી જીવન એ નાશ તરફ જવા માટે, પોતાનો નાશ કરી દેવા માટે, પોતાને નુકસાન કરવા માટે આપ્યું નથી, પણ એ પોતાના બચાવના માટે, મારા કુટુંબના બચાવને, ઉદ્ધારને માટે, મારી સાથે સંપર્કમાં આવતા ઘણા લોકોના બચાવને માટે, ઉદ્ધારને માટે, તારણ માટે, અને તેઓને પણ જીવન પ્રાપ્ત થાય, ભરપૂર જીવન પ્રાપ્ત થાય, એ દિશામાં વાપરવા માટે, ઉપયોગ કરવા માટે, અને તેનો મહિમા થાય, તેનો પ્રેમ પ્રગટ થાય, તેની સુવાર્થ પ્રગટ થાય, તેનો પ્રકાશ પ્રાપ્ત થાય એ લોકોને, એ દિશામાં મારો ને તમારો, મારો ને તમારો ઈશ્વર ઉપયોગ કરવા માંગે છે. ગીત કરતા દાઉદ આ અનુભવમાંથી પસાર થયા છે, અને એનાથી હું ને તમે બહુ જ પરિચિત છીએ. એનો પોતાનો દીકરો અબ્સલોમ એનો જીવ લેવા માટે એની પાછળ પડ્યો હતો,
હજારો લોકો એનો એનો જીવ લેવાના માટે એને મારી નાખવાના માટે એને શોધતા પડતા હતા ગુફાઓમાં ને ખીણોમાં ને ક્યાં ને ક્યાં એ જંગલોમાં રખડતો પડતો નાસ્તો પડતો હતો અને એવા સમયમાં પણ પ્રભુના સેવકે પોતાનો દેવ પરનો વિશ્વાસ છોડ્યો નથી અને પરિણામ આપણે સર્વ જાણીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પૃથ્વી પર હતા ત્યારે તેની સાથે તેના 12 શિષ્યોમાંનો એક યહૂદા ઈસ્કારિયોત જેણે પણ તેનું જીવન જોયું એની સાથે સતત રહ્યો એ પ્રાર્થનામય જીવન જીવનાર અને સતત બાપની સંગત માણનાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને એણે એને બહુ નજીકથી જોયા હતા એમ છતાં પણ એ શેતાનની કુયુક્તિઓમાં ફસાયો પાપમય પ્રવૃત્તિઓ તરફ ગયો નકારાત્મક બાબતો કરી અને છેવટે આત્મહત્યા કરીને મરણ પામ્યો પ્રેરિતોના કૃત્યમાં એના માટે લખવામાં આવ્યું છે કે તે ઉપરથી પડ્યો એનું પેટ ફાટી ગયું અને તેના આંતરડા નીકળી ગયા બહાર નીકળી ગયા કેટલો મોટો નાશ અને આ નાશના માટે પોતાનું જીવન ટૂંકાવી દેવાના માટે અને એ આત્મહત્યા કરવાના માટે મને ને તમને ઈશ્વરે જીવન આપ્યું નથી બલકે આ પરિસ્થિતિનો સામનો કરનારને ભવિષ્યમાં નજીકના દિવસોમાં એ પ્રકારનો વિચાર કરનાર વ્યક્તિને હું ને તમે કાઉન્સેલિંગ કરી શકીએ બચાવી શકીએ એના માટે મને ને તમને ઈશ્વરે જીવન આપ્યું છે તેરમી કલમથી આગળ જોઈએ તો ત્યાં લખ્યું છે મારું અંતકરણ તે ઘડ્યું છે એ બની ગયું નથી શબ્દ બોલ્યાને બની ગયું ઘણું બધું બની ગયું પણ માણસને બનાવ્યું ઈશ્વરે પોતાના હાથે પોતાની પ્રતિમા પોતાના સ્વરૂપ પ્રમાણે પોતાનો શ્વાસ મૂક્યો પોતાનો જીવ જીવન એને આપ્યું છે બની નથી ગયું ઘડ્યું છે અને મારી માના પેટમાં તે મારી રચના કરી છે ભય તથા આશ્ચર્ય પ્રમાણે એવી રીતે મને રચવામાં આવ્યો છે માટે હું તારી આભાર સ્તુતિ કરીશ આપણને બીબામાં ઢાળવામાં આવ્યા નથી આપણને મશીનમાં બનાવવામાં આવ્યા નથી અને આપણા શરીર વિશે તો આપણે બધા જાણીએ છે અત્યારે તો ટેકનોલોજી છે વૈજ્ઞાન છે પુસ્તકો છે સોશિયલ મીડિયા છે એક શબ્દ તમે લખો ને હજારો લેખો તમારી આગળ આવી જાય આ ફિંગરપ્રિન્ટ્સ ડીએનએ કેટલું બધું અજાયબ આ શરીર કેટલું બધું જટિલ છે છતાં પણ અમુક બાબતો એ આ પૃથ્વી પર અબજો લોકો કરોડો લોકો છે જતા રહ્યા ને હવે પછી પણ આવશે પણ એક વ્યક્તિ એકની સાથે મેચ થઈ શકતું નથી એવી પણ કરામત એવી રચના ઈશ્વરે એવી રીતે મને ને તમને ઘડ્યું છે કેટલું કિંમતી ને મૂલ્યવાન જીવન ઈશ્વરે મને ને તમને આપ્યું છે એનો નાશ કરવા માટે નહીં ઈશ્વરની ઈશ્વરના લોક સાથેની સંગત માણવા માટે એની સ્તુતિ આરાધના કરવા માટે અને એ લખવામાં આવ્યું છે માટે હું તારી આભાર સ્તુતિ કરીશ માણસ આટલું સમજી જાય વાલા બહેન બહેનો તોય ઘણું ઘણું છે આગળ વધીએ તો ત્યાં લખવામાં આવ્યું છે એ પ્રમાણે 18મી કલમથી આગળ હું વાંચીશ બધું નહીં જોઈશું જો હું તેઓને ગણવા જાઉં તો તેઓ રેતીના કણ કરતા વધારે થાય જ્યારે હું જાગું ત્યારે હું હજી તારી સાથે હોઉં છું વાલા બહેન બહેનો કેટલું બધું ગજબનું આ બધું વિચાર કરીએ છે બધું શોર્ટમાં વાંચ્યું છે પણ ત્યારે પ્રભુના વચનોમાં લખવામાં આવ્યું છે કે એ વિચાર એ ગણવા જાઉં તો એ રીતેના કણ કરતા વધારે થાય અને હું જાગું ત્યારે હું હજી તારી સાથે હોઉં છું કેટલું બધું ગહન કેટલું બધું મૂલ્યવાન કેટલું બધું કિંમતી બેસ્ટ કિંમતી જીવન મને તમને આપ્યું છે આ શરીર ઈશ્વરે કેટલું બધું ગજબનાક બનાવીને આપણને આપ્યું છે નાશ કરવા માટે મારી નાખવા માટે હાથા ના બનો શેતાનના તેના અપદૂતોના હાથા ના બનો પણ ઈશ્વરની અધીનતા સ્વીકારીને ઈશ્વરને સર્વોપરીતા સ્વીકારીને ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખીને આ બધી પરિસ્થિતિ આવશે જ એમાં કોઈ બેમત નથી કોઈ શંકાને સ્થાન નથી કોઈ બેશક એ પરિસ્થિતિઓ આવશે વિટંબણાઓ આવશે મુશ્કેલીઓ આવશે પ્રશ્નો આવશે સમસ્યાઓ આવશે
પરીક્ષણનો સામનો કરવાનું થશે થશે ને થશે, પણ પ્રભુએ આપણને વચન આપ્યું છે જગતમાં તમને સંકટ છે પણ જગતને મેં જીત્યું છે, ને એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બાળકો સંતાનો વારસો તરીકે એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે મને ને તમને સામર્થ્ય આપે છે, માર્ગદર્શન આપે છે, દોરવણી આપે છે, તેમના વચનો મારફતે આપણી સાથે વાતચીતને વ્યવહાર કરે છે, એ મારફતે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બાળકો તરીકે હું ને તમે પણ આ જગતને જીતી શકીએ છીએ, જીતી શકીએ છીએ અને જીતી શકીએ છીએ. સંકટ છે, પ્રશ્નો છે, મૂંઝવણ છે, મુશ્કેલી છે, સતાવણી પણ છે, પરીક્ષણ પણ છે, અને એમાંથી બેશક બેમત પસાર થવાનું જ થશે, પણ પ્રભુ આપણને વચન આપે છે છુટકાનો માર્ગ પણ આપણા માટે રાખ્યો છે, નાશ કરી દેવાના માટે નહીં, ઘડવાના માટે, કેળવણી માટે, શિક્ષણ માટે, અનુભવના માટે, આ બધી જ બાબતો જરૂરી છે, પણ એક કંઈક ક્ષણો અથવા તો મિનિટો ધીરજ રાખવાની જરૂર છે, એ સમજણ કેળવવાની જરૂર છે, અને એ સમય બહુ જ ટૂંકો, ઓછો અને નાનો હોય છે કે જેમાં આ નિર્ણાયક પરિસ્થિતિ, નિર્ણાયક બાબતો આવતી હોય છે, અને ત્યારે મારે ને તમારે હિંમત રાખવાની વાત આવે, સહન કરવાની વાત આવે, સમજવાની વાત આવે, ત્યારે સહન શક્તિ બિલકુલ નથી, કારણ કે એ સંબંધો જૂનવાણી પ્રાચીન સમયમાં આપણા વડવાઓ અને બાપ દાદાઓના સમયમાં સાથે બેસીને ખાતા, સાથે બેસીને વાંચતા, સાથે બેસીને પ્રાર્થના કરતા, પ્રશ્ન હોય તો સાથે બેસીને તેનું નિરાકરણ કરતા, કેવા સંબંધો હતા, કેવો વ્યવહાર હતો, એ અત્યારે નથી, પ્રેમ નથી, લાગણી નથી, અનુકંપા નથી, અને માટે આ બધી પરિસ્થિતિ આવે છે, અને એ એ એ એ ધીરે ધીરે એ સંબંધોમાં અંતરાય આવવાને કારણે, એકલતા આવવાને કારણે, અને એકલું મન આપ સર્વ જાણો છો, એ કંઈ પણ પરિસ્થિતિમાં માણસને લઈ જઈ શકે છે, બાળકને લઈ જઈ શકે છે. આ રેશિયો 18-30 વર્ષમાં ખૂબ મોટા પ્રમાણમાં છે, અને તેથી મારા ને તમારા કુટુંબમાં જો આ આ વયની વ્યક્તિઓ છે, જુવાન બાળકો છે, તમે એમનો અભ્યાસ કરો, એમની સાથે રહો, એમની સાથે સમય વિતાવો, એમની સાથે વાત કરો, એમની સાથે એક સંબંધ રાખો, એમની સાથે એક મિત્રતા કેળવો, અને પછી અમુક સમયે એમના જીવનમાં આવતા ફેરફાર વિશે પણ તમે માહિતગાર રહો, તો કદાચ આપણે આ પરિસ્થિતિને કંઈક અંશે ડામી શકીશું, એને આપણે દબાવી શકીશું, અને કંઈક અંશે આપણે દૂર કરી શકીશું. વાલા બહેન બહેનો, જીવન બહુ જ કિંમતી છે, અને એ ઈશ્વરની કૃપાથી મને ને તમને પ્રાપ્ત થઈ, મારી પોતાની બુદ્ધિ, શક્તિ, સમજણ, હોશિયારી, બહુ સમૃદ્ધ કુટુંબ હતું, બહુ ધનાઢ્ય કુટુંબ હતું, બહુ ભણેલા ગણેલા લોકો હતા, ગાડી, બંગલા અને મોટર ને બધું હતું માટે નહીં, પણ ઈશ્વરની કૃપાથી, ઈશ્વરની કૃપાથી, અને ઈશ્વરની કૃપાથી આ મહામૂલ્યું જીવન, કિંમતી જીવન મને ને તમને પ્રાપ્ત થયું છે, એનો નાશ કરી દેવા માટે નહીં. અને મેં કહ્યું પ્રમાણે હત્યા, આત્મહત્યા, આપઘાત, સ્યુસાઇડ, એની સાથે લિસ્ટમાં આ બધી બાબતો પણ ઉમેરજો કે વ્યસન, અને એ જે બધી બાબતો આપણે દ્વારા આ શરીરનો આપણે નુકસાન કરીએ છીએ, નાશ કરીએ છીએ, એ જે છેલ્લે અંતે બહુ નજીકના સમયમાં એ મરણ તરફ લઈ જઈ શકે છે, એ આત્મહત્યાના લિસ્ટમાં આ વ્યસનોને પણ તમે ઉમેરો, તો કદાચ આપણા કુટુંબોમાં જે આ પ્રકારના વ્યસનોમાં ફસાયેલી વ્યક્તિઓ છે, એવો વ્યસન પરત્વે પણ વિચાર કરશે અને સમજશે કે આ પણ આત્મહત્યા જ છે, અને જેનું પરિણામ બહુ ભયંકર છે. વ્યક્તિ તો જતી રહી છે, પણ પાછળથી એની જુવાન જોત પત્ની, અથવા તો જુવાન જોત પતિ, અથવા તો નાના નાના બાળકો, અથવા તો એ વૃદ્ધ અશક્ત જરૂરિયાતમંદ માત પિતા, અને કલ્પાન કરતું મૂકીને જાય છે. કેટલી બધી વિટંબણાઓનો સામનો એ કુટુંબ કરતું હોય છે, વ્યક્તિઓ કરતા હોય છે,
તમારો એક આ નકારાત્મક અને ખોટું પગલું એ ઘણા બધાના જીવનોને બહુ જ મોટી અસર કરતો હોય છે. અને તેથી જ્યારે આપણે આ સપ્તાહ આત્મહત્યા નિવારણના ભાગ સ્વરૂપે એને મનાવી રહ્યા છે અને આ દિશામાં આપણા લોકો પણ કંઈક અંશે વિચારે ને પ્રયત્ન કરે એ બહુ સારો પ્રયત્ન છે અને પ્રભુ એમાં કૃપા આપે અને આ બધા જ પ્રયત્નો મારફતે, પ્રાર્થનાઓ મારફતે કેટલાય લોકોના જીવનો ઈશ્વર બચાવે અને એનું નિમિત્ત કદાચ હું ને તમે બનીએ. કોઈકના નાશનો નહીં પણ કોઈ કોઈકને જીવન મળે, કોઈકનો ઉદ્ધાર થાય, કોઈકનું તારણ થાય, કોઈક બચે એ દિશામાં મારા ને તમારા પ્રયત્ન હોવા જોઈએ. અને પ્રભુ આ પ્રમાણે કરવા માટે આપણ સર્વની સહાય તથા મદદ કરે. આવો નમીએ, પ્રાર્થના કરીએ. જીવનના સ્વામી અમારા પ્રભુ, મૂલ્યવાન સમય, સંગત ને તપને માટે તમને ધન્યવાદ આપીએ છીએ. માનવીય જીવન એ તમારી કૃપાથી અમને પ્રાપ્ત થયું છે અને જીવન પાછળ પ્રભુ તમે ચોક્કસ હેતુ ધરાવો છો, મકસદ ધરાવો છો, યોજનાબદ્ધ અમને મૂક્યા છે અને મોકલ્યા છે, તેડ્યા છે, પસંદ કર્યા છે, અલગ કર્યા છે. અને અમારા પ્રત્યેક જીવનો પાછળ પ્રભુ તમારી જે ઈચ્છા છે અને સારી માન્ય અને સંપૂર્ણ ઈચ્છાને પ્રભુ અમે આ જીવનમાં એ સમજણ પ્રાપ્ત થાય ત્યારથી માંડીને આ પૃથ્વી પરની અમારી જીવનયાત્રા પૂરી થાય ત્યાં સુધી એને પૂર્ણ કરવા માટે પ્રાર્થના સહિતના અમે પ્રયત્ન કરીએ. અમે પોતે બચીએ, આ નકારાત્મક બાબતો અમારા જીવનમાંથી અમે હાંકી કાઢીએ, અમારા કુટુંબોમાંના વ્યક્તિઓના જીવનમાં કદાચ આવી પરિસ્થિતિ હોય એને દૂર કરવા માટે અમે સહાયને મદદરૂપ બનીએ, નિમિત્ત બનીએ અને આ આત્મહત્યાનું પ્રમાણ અમે કંઈક અંશે ઘટાડી શકીએ અને દિશામાં અમે પ્રાર્થના સહિત પ્રયત્ન કરી રહ્યા છે. પ્રભુ તમારી કૃપા અમે માંગીએ છે. આ નિરાશાનો, હતાશાનો સામનો કરનાર, ચિંતામાં મૂકાનાર, ડિપ્રેશનનો સામનો કરનાર, વિવિધ બાબતોમાં ફસાઈ જનાર, દેવાના ડુંગર તળે દબાઈ જનાર, વિવિધ પ્રશ્નોમાં વ્યક્તિ, બાબત, વસ્તુઓના અસર હેઠળ આવીને આવું નકારાત્મક અને ખોટું પગલું ભરનાર વ્યક્તિ ને માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. પિતા તમે સહાય કરજો, તમારા વચનો મારફતે, ગીતો મારફતે, સ્વપ્ન મારફતે, સંદર્શન મારફતે, સંદેશ મારફતે, કોઈકની સાક્ષી મારફતે પ્રભુ આવી વ્યક્તિઓ બચી જાય એવી અમે ખાસ નમ્રભરી પ્રાર્થના અને વિનંતી કરતા અમે સઘળા તમારા પ્રેમાળ હાથમાં સોંપાય છે. પ્રભુ ઈશ્વરના લીધે પ્રાર્થના સાંભળો અને આમ સર્વનો સ્વીકાર કરો બાપ. આમીન. થેન્ક યુ સો મચ. ગોડ બ્લેસ યુ. ગુડ નાઇટ. હર મુસીબત કી જંજીર સે છુડાને વાલા હૈ તુ, હર બિગડી જિંદગી કો બનાને વાલા હૈ તુ. મેરી જિંદગી કી કશ્તી તૂફાનો મે હૈ ઘિરી, પર એ મસી મેરા રખવાલા હૈ તુ. હર મુસીબત મે મુઝકો સંભાલા, હર મુસીબત મે સબકો સંભાલા, હો રખવાલા યીશુ હૈ રખવાલા. રખવાલા યીશુ હૈ રખવાલા, રખવાલા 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 રખવાલા, રખવાલા યીશુ હૈ રખવાલા. Oh.
हर मुसीबत में वो काम आया मुझे, हर मुसीबत में वो काम आया मुझे। मरते मरते यीशु ने बचाया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे। रखवाला यीशु है, रखवाला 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 यीशु है, रखवाला जब मसीहा का दीदार हो जाएगा, जब मसीहा का दीदार हो जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा। रखवाला यीशु है, रखवाला रखवाला यीशु है, रखवाला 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 यीशु है, रखवाला। राजा वो सरकार है, वो धरती का राजा वो सरकार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है। रखवाला यीशु है, रखवाला रखवाला यीशु है, रखवाला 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 यीशु है, रखवाला रखवाला यीशु है।